આ જોયા હોત તો મને એકલાને જ ભાળી ગયા ઈ. બસ આઈ ગયા મને મારવા પાવડો લઈને કે મેઘલા તારું ભોડું ફોડી નાખ. અલ્યા તું હું ફોડી મારા હેતરના હેઠ થઈ નેહરી અને તું ભોડું ફોડવા આવ્યો. તારો કોમે નહીં ભોડું ફોડવાનું, તું મારું ભોડું ફોડતો હશી. વળી પાછા કી પાવડે મેઘલા તારું ભોડું ફોડી નાખવું હતું વચ્ચે પાર આવત. પણ આ માણસ ને કજ્જા ખોને કદી ગોમવા ના આપ્યા. ગમે તે જેટલું બોલો કોઈ વાંધો નહીં, કશો ફરક નહીં પડતો. શેઠ ચો હેડવા દેવો પાછા કે માતા મૂકી. અલ્યા મૂકી દે માતા, બીજું તો હું માતા મેલે. હવે તું માતા મેલે અમે વળાઈ દેવું. વારંવાર કેટલી વખત તું માતા મેલ કરે. ભલે મેલ તો માતા કોઈ વાંધો નહીં, પણ એને તો એક વખત ભાજી જ નાખો. મૂળો મોથી ભાગવો આખો એક દાડો હોમા આપવા દો ખાલી. તમે હા ભાઈ મેઘુબા ચા પત્તી આલજો. અલ્યા મેઘુબાના ઘેર કોઈ ફેક્ટરીઓ નહીં ખોલી તે ફટ લઈને માગવા આવો. તમે માગતા શરમ આપવી જોવે આખો. હવે તો પહેવા દઉં તો કેજો. તારા તો ટોટિયા કાપી નાખો એક દાડો જો. શું છે? અલ્યા પેલો મારા જીવણીઓ નહીં ભાઈ, એરો મારા હેતરમાં હેઠતો કે તારા ટોટિયા કાપી નાખો. અલ્યા વગાનું વખત ટોટિયા કાપી નાખો. સી ખબર આખો દાડો મારા ઘેર જઈને તે માગવા આવે તો હું તો કદી નહીં કીધું તું ના લઈ જા. આવજો. એના તો ના બુદ્ધિ છે પણ તમે તો સમજોણા હો. એના સમજાવો વગી એ જીવણીઓ હે ને ઓછા લાકડે બળે એવો નહીં. મને તો ધાબુ તો મસ્ત ભર્યું. ટીનુબા અલ્યા ધાબુ તમે ભર્યું? ક્યારે ભર્યું? અઠવાડિયું થઈ ગયું. મસ્ત બનાવ્યું હો તમે. ખર્ચો કેવા છે? પેલો જીવણીઓ હું મારા હેતરમાં જતો તો લસકાન પાણી પાવા, તે સીધો પાવડો એના હેતરમાં એ ઝાડને પાણી પાતો હતો. આયો પાવડો લઈને કે મેઘલા તારું ફોડું ફોડી નાખો. ઓયથી નીકળ્યો તો અલ્યા મારા ઘેર ચા પત્તી લઈ જાય મને કે ફોડું ફોડી નાખો. અત્યારથી સીઝન માં એનો પાણી પાતો હતો. સીઝન વરસાદની સીઝન માં પાતો. આ તો કાલ રાતી વરસાદ આવ્યો. રાતી આવ્યો એ કાલની વાત હતી. તો અત્યારમાં હું એતરમાં જો અત્યારમાં બોગા પાડતો હતો. અરે ભેળા થાવ છે હેડો. ભેળા થયેલું કરશો ના મારે ભેળું નહીં થયું. એને કાપી જ નાખવું. કાપી ના કઈ ડાયરેક્ટ પેલા પૂખવું પડે. પૂખવાનું એનો મને પાછો એવું કે ખબર કે તાર ઉપર માતા મેળવી. અલા મેલ દે માતા, અમે પાછી વાળાઈ દેવું. ચાલે તો પછી જો તો શિખર ગાવડામાં બાવળે હે બે આવે તો એકન છેડો પાર પાર કરી છે કે તો જાઉં આજે લેબુ વેણી લઉં. એ આ તારી લેબુ તો કઈ રાખ્યું જ નહીં. તો જે બધા શિખર લેબુ જ વેણેલો મારતો. લા ગુલ્લી અમે વાત તો કોઈ લેબુ વેણવા આવી તીમ કે છે પેલા મને. ઓય તો જીવન બા વેણી ગયા. તાણી આયા તા એરે કાલે આયા તો નાલે આયા તમે વેણતા રે ગુના પાડી તોય વેણી ગયા. એરા જ આયા તન. ઓય આ જીવણિયાનું કોઈ કરવું પડશે. જા હું આવું. હા જીવણિયા હા ખાતું ટોટિયો હા તો ના રાખું. તું મારા લેબુ પી ગયો પણ હા ખાતું તમે લેબુ જેવો કરી નાખું. હા ખાતું આ જીવણીએ માતા મેલશે મને તો લાગતું નહીં મેલ. મેલી દે તો અમે બધી વાતોમાં માતાઓ જ મેલી દેશે તો તરફ. મને મોરી એક વખત માતા મેલી હતી. તે હું ચેવરી મેલી હતી ખબર એના હેતરમાં હું એંડા લાવ્યો તો કિલો એક. આવી હતી માતા આવી હતી કે કતાણી પાછા હાલ દીધા ડબલ કરીને 2 કિલો હાલવા પડ્યા. ફેરે માતા મેલવાન કે હેર્યો. માતા મેલવાન કેતો કાલ નો કે પણ લાગે એને મેલી જ દે. મેલવા દો તે ફેર વળાઈ દેવું. એક વાત કહું એના ચક્કરમાં આજ રાતે ઊંઝ્યો જ નહીં હું. રોજ દગા કરી ગઈને આવો પછી મેલશે કતાણી. મેલશે તો વાંધો નહીં. એ તો હાલ તો હેડો તો ખરા. આ ભલુબા હું કરી ચાર બાર વાળતા હજી ભલું ભરે તમે એમ કહો તમે બે જણા જે કોમ પટાવો વાતો કરો એટલે હું આવું. લેડો કે તમે રંગતે આપો. દાદા મારા કોમ છે. શું કોમ છે લ્યા? તમે આવો છો હું તો ભલુબા અંગાત તું ઘણો ટાઈમ પાસ કર્યો આખી જિંદગી. ભલુબા 2 જણા હતા એ નેના હતા ચડ્ડી પહેરતા તારથી જ ભેગું જ ફરતા અમે. ભલુબા તો મારો ખાસ મિત્ર. મારી વાત સમજ છે. બોલો મેઘુભાઈ. અલે હાલ 4 વાગતા હતા ગરીબમાં પત્રો બોધવા માંડો. તમે કેટલું કોમ કરો? કોમ તો કરવું પડે. તને કોમ કર્યા વગર છૂટકો જ નહીં. શું કરતા હતા? કોઈ ને પતરું સુતી તો લાગી તો બોધી નાખ્યું વળી. વરસાદ જેવો. વરસાદ તો જોવો કે કેવો અંધાર્યું છે. અંધારવામાં તો વગી અંધાર્યો. કાલ રાતે પડ્યો જોયો તમે? કેટલું આવી તો પાણી જોયું તું તમે? આપણો હોય તો ઓછો પડ્યો. આ પાલનપુરમાં આટલો વરસાદ પડ્યો. પાણી હતું. ઈ તો એક અમાર કાકો હતા. હા એના કારખાને ગયા હતા.
તે અને ફોન આવ્યો મારા ઉપર ઓહો કે મેઘુબા તમે મને લેવા આવો હો હું કહું ચમ કે ઓય ફૂલ વરસાદ છે હા હા હું કહું હેલિકોપ્ટર મોકલું કે ના હું બાઇક લઈને આવ્યો હું પછી એના કે હું બાઇક લઈને આવતો રહ્યો હા તો તે ચમ આયા તા એમ તો કે પેલા મને અલ્યા, હું પેલા ટીનુપાન બે આયા હતા તે પેલા ટીનુપા કી પેલા ભલુપા રહ્યા હું કહું ભલુપા પાસે હું જાઉં ને એના કે મારે કોમ છે તે તો જ્યાં ટીનુબા ટીનુપા તો ઘેર ગયા હા તો તમે ચમ આયા તા એમ કહું છું અલ્યા, હું. હું પેલો નહીં સોમલો ચોમલો નહીં પેલો જીવણિયો જીવણ્યો હા સોમલો અલગ છે હા એને સોમલો જીવણિયો સોમલો તો દારૂડિયો હતો હા જીવણિયો શું હા. કરતો છે એ મને હા. ખબર છે મારો હોભળો મારી વાત હા આ જીવણ્યો રહ્યો ને હા હું ઈના હેતરના હેઠા ને રહ્યો તે તો મને પાવડો લઈને મારવા આવ્યો પોણી વાળતો તો ચોલા કેમ તમને આગલા પાવડા? તું હોય થઈને કેમ ને હર્યો તે? અને મુકવ શેઠો હત ભાઈ નીકળવા દે તું મારા ઘેર બધું લઈ જોઈ તો મુના ને હરું હા બરાબર છે તો મારો બેટો કે માતા મેલું તારા ઉપર તે આજ રાતે આખી રાત ઊંઘ જ નહીં આવી કોઈ વાંધો નહીં માતા મું મેળે આવે મારો લેબુ વાણી જાય છે રોજ કોણ વેણી ગયું એ જીવણિયો જીવાણી વેણી ગયો તાણી તમે પાડ્યો મારો ગુલ્લી કહેતો તો ગુલ્લી કહેતો ઓવે છોકરું કદી જુઠ્ઠું ના બોલે તો પછી ગુલ્લી જ કહેતો હતો ને ગુલ્લી તમે કહેતો તાર તો એ જીવાણીઓ ને ના તો ફોટું ફોડી જ નાખો ફોડી જ નાખું છે વાત સાચી છે હા તમારી ફોડી જ નાખો હું તમારા અંગાત છું ટેન્શન ના લો અને તમારા અંગાતે હું શું ટેન્શન ના લો તમે અને હું કહું હા એનો માતા મેલવાન કહેતો તો હા એને એ ચોક માતા મેલો તો તમારા ભાળમોક છો ભૂવો હા ભૂવો તો હું જ છું તમે ભૂવો તાણી તો આ સુધી કદી ધૂણતા જ પાડે નહીં તો તે ભાળો તેમ ઘરમાં ધૂણો તાણી હા એટલે તાન નહીં પાડ્યા હોય એમ નહીં કેતો હા. તમારા જીવણીઓ આમ કોઈ આગળ કોઈ ઝઘડો થયેલો તો ઝઘડો કોઈ નહીં થયો ભાઈ થાય છે જીવણીઓ ભાઈ થાય તો તો તમે કોઈ એના એક ચોરી કરી હતી અલ્યા ઘણો વર થઈ ગયો 1 કિલો ઈંડા ચોર્યા હતા તાણીને માતા મેલી હતી 2 કિલો ઈંડા કરીને પાછા આલ્યા હવે તમે ભુવાન કોઈ હાલે તા ભુવાન તો નતા આલ્યા હાલવા જ ના તા ને કેમ હાલવા પડી હતું 11 રૂપિયા આલ્યા હતા એ હાલે સારું કર્યું તો પછી એ તો ના ભૂલતો શું નક્કી ના વાળો તે તો માતા અને જીવણી એમ ભાડ્યો તો પાછો કે હું ઘેર જઈને આવું છું ભાડ્યો તો આવ્યો તો જીવણીએ મને ભેગો નહીં થયો ને કે જીવણીએ હાથ પાડી જ જેવો છે મારો જીવણી આમ તો મારે આજ ભાજી જ નાખવો છે હું ઘેર જઈને લાકડી લઈને આવું તમે લાકડી લેતા આવો હું ધોકું લેતા આવું બસ આજ ભાગી નાખો તમે પગ ભાગી નાખો ને હું હાથ ભાગી નાખું તો અડાયો ના મને રાખશે કેવું લાગે ખબર હે? હા પેલો ટીનુપા રહ્યો ને ટીનુપા હા ઓળખ્યો ઓ એ જીવણિયાને મળેલો લાગે હો તેમ જ નહીં આયા આપણા બાજુ એને હું બધી વાત કરી ટીનુપાન હા. તો જીવણિયા પાસે જવું હે તો વાયથી નેહર્યા ને તમોન પાડીને કે મારે વાત નહીં હોપડી એમ કરીને જતો રહ્યો કે મારે કે બનતી નહીં ભલું બાંગાત ઓહો એવું બધું કહેતા હતા હોવે અમે તો કદી ઝઘડ્યા નહીં નહીં ઝઘડ્યા તાણી એ તો રીહનો પડેલો ટીન્યો રે ને ટીન્યો ઓળખ્યો એ રહ્યો આ તો ટીન્યાને લઈ જવો હે એવો ના પગ ભાજી નાખો ને પેલા જીવા એના ભાજી હા નાખો વાંધો નહીં હું તાર હાલ જાઉં ઘેર પેલી લઈને આવું હું લાકડી તમે લાકડી લેતા આવો હું ધોકું લેતા આવું હાલ હા. પાડી દે આ સારું એડો આવજો તાણો હા જલ્દી આવો અને ચા પાણી નહીં પાવા કરાવો કરાવો વડો તાણી દૂધ છે દૂધ નહીં પાણી પાવ પાણી તો વાર ક્યારે હું પીવું છું તમારે ઘેર પીતા હશે પણ અમારી કમ બોલ નું પાવ વડો તો અમે તાર કોઈ ખાડોનું પીતા છું પીતા હોય વળી હાલો, માને કાડા ભરોય છે અત્યારે એ પીવાની મજા આવે લો તને જોયેલો ડોશી વાત જોઈ રહી હશે તમાર તમે લાકડી લઈને આગળ આવો હું ધોકો લઈને આવું અને ડોશી પરમિશન લઈને આવજો તમે આવજો અમાર તો પરમે ડોશી જ નહીં કોઈ વાંધો નહીં અમે લઈને આવજો ધોકું લઈને આવ અલે ઈવાની ડોશી ધોકું રાખતી જ નહીં હોય કારણ કે ભલુપાન મારે હમણાં ધોકું રાખી તો એટલે ભલુપાન બીકના મારે એ તો મોટી મોટી ઝેડતા હતા કે મેં હું ધોકું લઈને આવું અલે આ તમે તમારી ડોશી કદી ધોકું નહીં માર્યું અને તમે એના જીવન મારજો બધી વાતો લ્યો મને જવા દે હું તો લાકડી લઈને આવો મારે તો કોઈ ટેન્શન નહીં ઉલાડી જ મેલો હોય જવા દે ઘર કર્યું તો પણ આ છેલ્લે બેલ્લે સિમેન્ટ ની વળી બીજો ને હેતરોમાં નાખી છેલ્લે વેણી નહીં એકતા ધાબુ ભરી શું કરવાનું હોવાનું ધાબુ ભરતા ભર દઈએ પણ છેલ્લે વેણી ને એકતા શું કોમ ના ચાર નાખી થી જોઈ લેવા જજે ખાઈ તો જઈશ હો આમ પેટ્ટા જેવી થઈ જઈશ ચાર ખાઈ હા ખાઈ પેટ્ટા જેવી થઈ જઈશ આમ લાગે છે ને ટીનુબા જેવી આમ પ્લેટ આ ટીનુબા જાય સિમેન્ટ ની થેલી આમ ભૂડામ ચોળવી છે હમણાં બાકી ભલુભા અંગત મારે ઝઘડો થયો છે તાણી ઝઘડો થયો છે ઇમદાન ક્યાં ક્યાં કરી છે પણ હા કોઈ એવાની વાત આમ
હજી કઈ પૈસા લઈ જાય ગુંડી ભરવા આવતો નહીં. આ વરસાદે ચાલતો છે, રોજ ખાડો ભરે જાય, રોજ પાણી કાઢવું પડે મારતો. વચાની પાર આવા જોવાનો લે ટીનુભાઈ, શું કહો તમે? તો જ્યાં તમે હમણાં આવજો પહેલા. તો તમે સમજો હેડા છે, કાઢામ ના પડો, મેં કોદેલું છે. હું છે વળ્યા? કાઢો કોઈ કુંડીનો લે આમ વળી કોઈ સીડી મેલાઈ છે ભાઈ. પેઢી નહીં મેલાઈ જાઓ મોય. અને આ પકડો તમારી સિમેન્ટની થેલી હેતરમ નાહી ગયો હતી. અલે એ તો વાયરા ની ઉડીને જઈએ છીએ. હું વાયરાની ઉડીને થઈ ગઈ છે. હમણાં તમે ઓમ થઈ જાઓ, મોય પહોંચો. અને હવે તમે મને એક વાતનો જવાબ આપજો પહેલા. બોલો, હું તમારા અંગત ચાણી ઝઘડો કર્યો હતો. કોને કીધું? એમ કહેજો પહેલા હું તમારા અંગત ઝઘડો ચાણી કર્યો હતો. કોને કીધું તમોન? મને મેઘુભાઈ કીધું છે. લે આ મેઘુપા તો લડાવા કરતો હશે આપણો. હું લડાવા કરતા તાણી? એટલે તમે ઝઘડો કર્યો ને એમને શું વાત કરો તમે? પણ હું તો કોઈને વાત કરી જ નહીં. સાચું કહો સાચું કહું છું. તો આ મેકલો તમે બકાવતો હોય છે તમે જુઠ્ઠું બોલતો હોય છે. હાલ પેલા ખેતરમાં કોકને હીરા ઝઘડો કરીને આવ્યા છે ને આ તમોને આપણા બેને ડુંગું તો આપ્યું. એ તો જીવણી અંગત ઝઘડો કર્યો તો એવો ને. આપડે જીવણીઓ માતા મેલ છે પાછી. હોય તો મને ખબર છે મારા માતા મેળવી છે મારીથી લેબુ લઈ જોઈ છે. તમારે મેલવાની કોઈ જરૂર નહીં, હીરો મેલ દેશે. અને આ ચાની ગોદી તું આ બે દાડા છે પણ ભરવા આવતો જ નહીં. તો ધોતી નાખ્યું. હવે ઘડી ઘડી માં પાણી ભરે જાય, કેટલું ગાટ ગાટ કરવું વરસાદ આવે. એ વાત સાચી સારું કરે ધોતી નાખ્યું તાને. આ ભરાય જ ના કર. વાત સાચી. હારું અડે જામ હું જાઉં મારે ઘેર કોમ છે. સવારે કોમ ના હોય તો આવજો, સવારે ભરવું જવાને. હારું અડે હવારે આવું હું. આવજો ને. મજૂરી હાલ દેજો. આ મજૂરી હાલ દેવું, માલ બની હાલજો, રાખી દેજો મોય. અને હવે કોઈને ખોટી વાતો કરતા ના કે ઝઘડો કર્યો અમારા આ અંગત. ખોટી વાત છે, મેઘુ ટોટા હાલતો હશે. એ મેઘલો અમે ધોત ઝઘડા જ કરે છે. એ વાતે સાચી. એ તો ઝઘડા ખોર સહજ અમે. આ એમ જવા દો, તમે સવારે આવજો કીધું. હારું હા હું જાઉં તાન. એ હારું જો. આર્ય જુઠ્ઠું જ બોલતો હશે મને ખબર. આ જુઠ્ઠું જ ભરાયું છે મને. એ તો મને પાકે પાક ખબર પડી જાય કે આરો કાળિયો મારા અંગત ઝઘડો કરે ને પણ કીધું તો હશે જ. હું તમારું પાણી ના ઉતરવામાં નતો. એ જો હજી તારે પીવું હોય તો દાણી. નહીં પીવું પીવો તમે એકલા. જો દાણી. જો ગા. લે પિતા જો. આવું ભરો તાણી. હવે વળી ભાઈ કે પાણી ના પાયું હોય લ્યો. આ તો નતા પાતા તો આબુ પડી વળી. વળી ક્યાંય પાણી ના પાયું તમે. લે નાટક દે આવી ખોટી વાતો કરતા ના ખોટી પા. વાત નહીં, મેઘલો તમને ભણાવતો હશે. એ તો આપણે મેઘુબા બે ભેગું થવું પડશે. હું આવું છું હમણાં તમે જો. આવો હમણાં મેઘુબા ભેગા છીએ અમે. સાચું બોલતા હતા ખોટું બોલતા હતા હમણાં વાત. ઓ પા આઘાત કર્યો એટલે મોટા ના થઈ જતા પા. હારું હારું હું ઓ આવું છું. જો આ તો મને ખબર અમે જુઠ્ઠું જ બોલતા હોય છે. અને હારું પા હું હમણાં આવજો.